નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે। મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત જે સંપૂર્ણ માહિતી 2023 અંતર્ગત છે એની માહિતી જાણીશું। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો। તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં વાત કરીશું ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત। તો મિત્રો, મફત સિલાઈ મશીન યોજના વિશે સંપૂર્ણ માહિતી। મિત્રો, રાજ્યમાં આર્થિક રીતે નબળી મહિલાઓ માટે ઘણી સહાય યોજનાઓ ઉપલબ્ધ છે। તો મિત્રો, આ યોજનાના કારણે તેમના જીવનમાં રાહત અને સુખ સુવિધા મળતી હોય છે। તો અહીં આવી યોજના એટલે કે મફત સિલાઈ મશીન યોજનાની માહિતી પ્રસ્તુત છે। તો મિત્રો, એની અંદર ગુજરાતની અંદર ફ્રી સિલાઈ મશીન યોજના વિશે માહિતી આપવા રહી છે। તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા કેન્દ્રની મફત સિલાઈ મશીન યોજના હવે રાજ્યમાં પણ લાગુ કરવામાં આવે છે। મિત્રો, આ યોજના હેઠળ રાજ્યની જે ગરીબી અને આર્થિક રીતે નબળી મહિલાઓને મફત ફ્રી સિલાઈ મશીન આપવામાં આવે છે, જે કે કરીને સામાજિક અને આર્થિક રીતે સક્ષમ બનાવી શકાય છે। આ યોજના હેઠળ મફત સિલાઈ મશીન યોજના મેળવવા ઈચ્છતી રાજ્યની રસ ધરાવતી મહિલાઓ યોજનાઓની અંતર્ગત જે અરજી કરવાની હોય છે। મિત્રો, આ યોજનામાં ફક્ત મહિલા 20થી 40 વર્ષની ઉંમરની હોવી જોઈએ। તો આ સ્કીમ હેઠળ અરજી કરનાર મહિલાની ઉંમર 20થી 40 વર્ષ, નોકરી કરતી મહિલાઓ પ્રતિ વાર્ષિક આવક મહિનાની 1 વર્ષની આવક એટલે કે 1,12,000 રૂપિયાથી વધુ ન હોવી જોઈએ। તો મફત સિલાઈ મશીન યોજના માટે રાજ્યની માત્ર આર્થિક નબળી મહિલાઓને અરજી કરવાની હોય છે। મિત્રો, રાજ્યમાં વિધવા અને વિકલાંગ મહિલાઓ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે। મિત્રો, આની અંદર તમારે કયા કયા પુરાવા આપવાના હોય છે? તો મિત્રો, આની અંદર અરજદારનું આધાર કાર્ડ, જન્મ તારીખનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, જો વિકલાંગ હોય એ અંતર્ગત પ્રમાણપત્ર, જો તમે વિધવા સ્ત્રી હોય એનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ આપવાનો હોય છે અને તમારી સરનામાનો જે પુરાવો છે એ પણ તમારે આની અંદર આપવાનો હોય છે। તો મિત્રો, આની અંદર વધુમાં આપણે માહિતી જાણીએ તો એની અંદર આપણે કહીએ મફત સિલાઈ મશીન યોજનાનો ઉદ્દેશ્ય શું છે? મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નિઃશુલ્ક સિલાઈ મશીન યોજના હેઠળ મજૂરો અને ગરીબ મહિલાઓને ફક્ત સિલાઈ મશીન મેળવી પોતાનું પરિવારનું સારી રીતે નિભાવી શકે છે। મિત્રો, આ યોજના હેઠળ એક ઉદ્દેશ્ય છે કે મહિલાઓને રોજગાર પૂરો પાડવામાં આવે છે। તો આ યોજના હેઠળ મહિલાઓને ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત જે બેસીને પોતાનો રોજગાર શરૂ કરી શકે। મિત્રો, આની અંદર કે જેમાં તેઓ સારી આવક મેળવી શકે। આ યોજના લાભ રાજ્યના જે શહેરી અને ગ્રામીણ વિસ્તારોની આર્થિક રીતે નબળી મહિલાઓને, શ્રમિક મહિલાઓને આપવામાં આવે છે। મિત્રો, મફત સિલાઈ મશીન 2023ની અંદર તમને વિતરણ કરવામાં આવશે। મિત્રો, ગુજરાતની અંદર સૌથી મોટું ટાર્ગેટ 50,000થી વધુ મહિલાઓને ફ્રી સિલાઈ મશીન આપવામાં આવશે। તો મિત્રો, આ તે સંપૂર્ણ માહિતી જ્યારે પણ આનું ફોર્મ આવશે તો તમને વિડીયોના માધ્યમથી જે કઈ રીતે ફોર્મ ભરવું એની વિગતો જણાવીશું। મિત્રો, આગામી સમયે એટલે કે માર્ચથી લઈને એપ્રિલ મહિનાની અંદર તમારા જે ફ્રી સિલાઈ મશીનના જે ફોર્મ છે એ ભરાઈ શકે છે। તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત।